નાદ બ્રહ્મ સંગીત એકેડેમી દ્વારા પાર્શ્વગાયક કિશોર કુમારની શ્રદ્ધાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો। તારીખ 13મી ઓક્ટોબરે પાર્શ્વગાયક કિશોર કુમારની 38મી મૃત્યુતિથિ નિમિત્તે ભરૂચની નાદ બ્રહ્મ સંગીત એકેડેમી દ્વારા મેં શાયર બદનામ કાર્યક્રમનું આયોજન ભરૂચના આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં એકેડેમીના સંચાલક દીપક દશાડિયા તથા અન્ય સાથી કલાકારો દ્વારા કિશોર કુમારના સદાબહાર ગીતો રજૂ કરી તેઓની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી।